હે ગાઈસ, સ્વાગત છે તમારું મારી ચેનલ ભારતીય ફૂડ મેજિકમાં। આજે હું તમારા સાથે શેર કરવાની છું ક્રિસ્પી કોર્નની રેસિપી। અને કોર્ન છે એ બધાના ફેવરેટ હોય છે અને સાંજના ટાઈમે તમે બધાને નાસ્તામાં આપો તો બધાને મજા પડી જાય। તો સૌથી પહેલાં આપણે પાણી છે ને ગરમ કરી લેવાનું છે, સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે અને એને મિક્સ કરી લેશું। પછી આપણે 1 કપ જેટલા અમેરિકન કોર્ન એડ કરશું અને તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે જ્યારે પણ તમે કોર્નની કોઈ રેસિપી બનાવતા હોય અથવા તો તમે એને તળવાના હોય તો એનું તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આપણે કોર્ન છે એને ચપ્પાથી જ આપણે એને કટ કરી લેવાના। અને જનરલી આપણે કોર્ન છે એને હાથેથી આપણે એના જે સીડ્સ છે આપણે અલગ કરતા હોય। તમે જો એને આખા સીડ્સને તમે તળશો તો એ તેલમાં ફૂટે છે, પણ તમે કટ કરીને બનાવશો તો એ જરા પણ તેલમાં નહીં ફૂટે। અને કોર્ન છે ને આપણે 2 થી 3 મિનિટ માટે કૂક કરી લીધા હતા અને પછી આપણે એમાં સ્વાદ મુજબ મીઠું અને કાળા મરીનો પાવડર એડ કરી અને એને મિક્સ કરી લેવાનું છે। અને પછી આપણે એમાં લોટ ઉમેરવાના છે, તો એનું હું તમને પ્રપોર્શન જણાવી દઉં। અને એમાં આપણે 2 ટીસ્પૂન જેટલો કોર્નફ્લોર એડ કરવાનો છે અને 1 ટીસ્પૂન જેટલો ચોખાનો લોટ એડ કરવાનો છે। ચોખાનો લોટ એડ કરવાથી આપણા કોર્ન છે એકદમ ક્રિસ્પી બને છે અને આપણા કોર્ન છે મોઇસ્ટ છે, એટલે આપણે એમાં કોઈ પણ પાણી ઉમેરવાની પણ જરૂર નહીં પડે। એટલે તમે લોટ એડ કરશો એટલે એકદમ સરસ રીતે કોટ થઈ જાય છે। અને આ કોટ થઈ જાય ત્યાં સુધીમાં મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું અને હવે આપણે કોર્ન છે એને ફ્રાય કરી લેવાના છે। એકદમ ક્રિસ્પી એવા આપણે એને તળીશું। અને આ રેસિપી મેં ફર્સ્ટ ટાઈમ બનાવી હતી, તો મને એવું હતું કે આ કોર્ન કદાચ એનું તેલ છે મને ઉડશે, એટલે મેં પહેલેથી જ આવી રીતે ઢાંકણ ઢાંકી દીધું હતું। પણ મેં પછી આવી રીતે ટ્રાય કર્યું તો એ જરા પણ ફૂટ્યા નહીં, તો તમે એ વાતનું ખાસ ધ્યાન રાખજો। અને આમાં એક મકાઈનો દાણો આખો રહી ગયો હતો તો એ ફૂટ્યો હતો, તો તમે એ વાતનું ખાસ ધ્યાન રાખજો કે તમે કટ કરીને જ કોર્નનો યુઝ કરજો। અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે આપણા કોર્ન છે એ ક્રિસ્પી એવા તળાઈ ગયા છે। અને આ રીતે આપણે બીજા કોર્ન છે ને આપણે બેચીસમાં તળી લેશું। અને ઘણા લોકો આને એકદમ ચટપટું બનાવવા માટે ડુંગળી અને ટમેટાં અથવા તો ચાઇનીઝ ફ્લેવર અથવા તો તમે પેરી પેરી ફ્લેવરના તમે કોઈ પણ એ રીતે એમાં વેરિએશન કરી શકો છો। અને એમાં ઘણા બધા તમે સોસીસ એડ કરીને એ રીતે પણ ટ્રાય કરી શકો છો। તમે કોર્નમાં તો તમે ગમે એટલા તમે ફ્લેવર તમારા માઇન્ડમાં આવે તો તમે એ મુજબ ઇનોવેટ કરી શકો। તો આજે હું તમને ચાટ ફ્લેવરની રેસિપી બતાવું છું। તો આપણે ક્રિસ્પી કોર્ન છે આપણે લઈ લીધા છે તળીને, અને પછી આપણે એમાં સમારેલી ડુંગળી એડ કરશું અને સમારેલા ટમેટાં એડ કરવાના છે। અને એમાં સમારેલા મરચાં એડ કરશું અને થોડા તીખા જ લેવાના। અને પછી આપણે એમાં આપણે જે ડુંગળી અને ટમેટાના ભાગનું મીઠું એડ કરશું અને લાલ મરચું પાવડર એડ કરવાનું છે। આપણે લીલું મરચું એડ કરેલું છે એટલે તમે એ મુજબ એડ કરજો, અધરવાઇઝ વધારે સ્પાઇસી થઈ જશે। અને પછી આપણે એમાં ચાટ મસાલો ઉમેરવાનો છે। ચાટ મસાલાથી એકદમ સરસ ચટપટું લાગે છે। અને લાસ્ટમાં આપણે સમારેલી કોથમરી એડ કરશું। ચાટમાં કોથમરી વગર તો ચાટ અધૂરી જ લાગે। અને પછી આપણે એમાં લીંબુનો રસ અડધો એવો નીચવી દઈશું। અને પછી આપણે આ બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાની છે। અને મિક્સ થઈ જાય એટલે તરત જ આપણે એને સર્વ કરી દઈશું, એટલે ખાવામાં એકદમ સરસ ક્રિસ્પી રહે। અને હવે આપણે એને ફટાફટ સર્વ કરી લઈશું। અને તમે ઘરે આ રેસિપી જરૂરથી ટ્રાય કરજો અને તમારા રિવ્યૂઝ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો। અને જેને પણ કોર્ન ભાવતા હોય, જે કોર્ન એના ફેવરેટ હોય એના સુધી આ વિડીયો જરૂરથી પહોંચાડજો। અને જો હજુ તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, જેથી તમને મારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય। થેન્ક યુ સો મચ ફોર વોચિંગ।